હેલો ગાઈઝ, વેલકમ બેક ટુ અનધર વિડીયો ઓફ ગ્રુપ થિયરી. મિત્રો, આપણે લાસ્ટ લેક્ચરમાં કોમ્યુટેટિવ અને એસોસિએટિવની ડેફિનેશન જોઈ હતી અને પછી એને રિલેટેડ આપણે એક્ઝામ્પલ પણ જોયા હતા કે જેથી કન્ડિશન છે એ સેટિસ્ફાય થાય પણ, અને અમુક એક્ઝામ્પલ એવા પણ જોયા હતા કે જેમાં એ કન્ડિશન સેટિસ્ફાય ના થાય. અને તમને હોમવર્ક માટે પણ મેં એક્ઝામ્પલ આપેલા છે. એ હોમવર્ક માટે એક્ઝામ્પલ આપ્યા છે, તમે ટ્રાય કરજો. જો સોલ્વ ના થાય તો તમે કોમેન્ટ સેક્શન અથવા ડિસ્ક્રિપ્શનમાં ઇન્સ્ટાગ્રામ લિંક છે તેમાં તમે મને ડાઉટ પૂછી શકો છો. અને આજના લેક્ચરમાં આપણે જોવાનું છે એક્ઝિસ્ટન્સ ઓફ આઈડેન્ટિટી, એની ડેફિનેશન અને એને રિલેટેડ એક્ઝામ્પલ. તો જોઈએ એક્ઝિસ્ટન્સ ઓફ આઈડેન્ટિટીની ડેફિનેશન. તો આજે આપણે જોવાનું છે એક્ઝિસ્ટન્સ ઓફ આઈડેન્ટિટીની ડેફિનેશન અને એને રિલેટેડ એક્ઝામ્પલ. તો પહેલા ડેફિનેશનમાં લેટ G be a any non-empty set and star be a binary operation on G if for every A belongs to G there exists an element E belongs to G such that A star E is equal to A is equal to E star A, then E is called identity of G over binary operation. આ ડેફિનેશન શું કહે છે કે G છે એ કોઈ નોન એમ્પ્ટી સેટ છે અને સ્ટાર છે એ બાઇનરી ઓપરેશન છે. બાઇનરી ઓપરેશન એટલે ક્લોઝર પ્રોપર્ટી સેટિસ્ફાય થાય. ક્લોઝર પ્રોપર્ટી શું કહે છે તો કે A star B belongs to G for every AB belongs to G. આ કન્ડિશન સેટિસ્ફાય થાય તો એ ક્લોઝર પ્રોપર્ટી થશે અને એના લીધે સ્ટાર છે બાઇનરી ઓપરેશન થશે. હવે એવું કહે છે કે જો બધા જ A માટે એક એલિમેન્ટ એવો એક્ઝિસ્ટ થાય, કયો? E, કે જેથી A અને E ઉપર જ્યારે હું બાઇનરી ઓપરેશન એપ્લાય કરું તો જે એલિમેન્ટ હતો એનો એ જ એલિમેન્ટ મને આન્સરમાં મળવો જોઈએ. જો આવું થાય તો અને તો જ E એલિમેન્ટ છે એને શું કહેવાય? આઈડેન્ટિટી એલિમેન્ટ કહેવાય. કોનો? સેટ G નો. કોની માટે? બાઇનરી ઓપરેશન સ્ટાર માટે. તો એનો મતલબ એવો કે આઈડેન્ટિટી એલિમેન્ટ છે એ જો બધા જ એલિમેન્ટ માટે કેવો હોવો જોઈએ? સેમ હોવો જોઈએ. ફોર એવરી એ કીધું ને, બધા જે માટે આ કન્ડિશન સેટિસ્ફાય થાય તો જ E ને આઈડેન્ટિટી એલિમેન્ટ સેટ G નો કહેવાશે. એટલે બધા જ માટે એક કોમન મળશે આન્સર, આઈડેન્ટિટી એલિમેન્ટ E નો. તો એનો મતલબ એવો પણ થાય કે જો સ્ટાર એટલે કે બાઇનરી ઓપરેશન હું ચેન્જ કરું તો એના પરથી મને આઈડેન્ટિટી એલિમેન્ટ પણ ચેન્જ મળશે, ભલે સેટ સેમ હોય. બરોબર? અને એવું પણ થાય કે સેટ અલગ અલગ લઉં અને બાઇનરી ઓપરેશન કોમન લખું તો પણ એનો આન્સર મને આઈડેન્ટિટીનો અલગ મળી શકે, કારણ કે કોની પર ડિપેન્ડ કરે છે? બંને વસ્તુ, સેટ G ઉપર પણ અને સ્ટાર ઉપર પણ. એક એક્ઝામ્પલ જોઈએ એટલે આઈડિયા આવી જશે. તો એની માટે એક્ઝામ્પલ Z સ્ટાર A star B is equal to A plus B. તો એક આ બાઇનરી ઓપરેશન હું લઉં છું અને આપણે આ જોયું છે કે આ બાઇનરી ઓપરેશન છે એ ક્લોઝર પ્રોપર્ટી સેટિસ્ફાય કરે. ક્લોઝર કરે છે તો આપણે જોવાનું છે કે એની માટે આઈડેન્ટિટી મળે કે ના મળે. અને આપણે હવે એક્ઝામ્પલ જે પણ સોલ્વ કરશું એમાં આઈડેન્ટિટી એલિમેન્ટ છે એ પહેલા આપણે ફાઇન્ડ કરશું અને પછી એનું વેરિફિકેશન કરશું. આપણે ડાયરેક્ટ આ નહીં કહી દઈએ કે આ જ એનો આઈડેન્ટિટી એલિમેન્ટ થાય. તેની એક મેથડ આવે છે. ઘણી બુકમાં એવું કહી દે છે કે આઈડેન્ટિટી એલિમેન્ટ E ઇક્વલ ટુ કોઈક વેલ્યુ લઈ લ્યો તો જેથી કન્ડિશન સેટિસ્ફાય થાય. પણ એ વેલ્યુ ક્યાંથી આવી તો એનું આપણે પ્રૂફ જોશું. તો એક પહેલા એક્ઝામ્પલ Z સ્ટાર માટે જોઈએ અને એમાં A સ્ટાર B શું છે? A પ્લસ B. તો કોઈક એલિમેન્ટ A બિલોંગ્સ ટુ Z માટે મને એક એલિમેન્ટ E એવો મળવો જોઈએ કે જેથી શું થાય? A સ્ટાર E ઇક્વલ ટુ A થાય. બરાબર? પણ આપણને A સ્ટાર B ઇક્વલ ટુ A પ્લસ B, તો A સ્ટાર ઇક્વલ ટુ શું થાય? A પ્લસ E ઇક્વલ ટુ A થશે. હવે A ને હું કેન્સલ કરું તો શું વધશે? E ઇક્વલ ટુ 0. અને જો આપણે અહીંયા ડેફિનેશનમાં જોયું E બિલોંગ્સ ટુ શું જોવે? G. તો E ની વેલ્યુ અહીંયા તમને 0 મળે છે. તો 0 મળે છે, એ બિલોંગ્સ ટુ Z થાય કે ના થાય? થશે.
બરાબર. તો એડિશન માટે સેટ ઝેડ માં આઈડેન્ટિટી એલિમેન્ટ શું મળે છે? 0. therefore e equal to 0 is an identity element of set z. એનો મતલબ છે કે z નો કોઈ પણ એલિમેન્ટ લ્યો, ઉદાહરણ તરીકે 3. 3 માં હું 0 ઉમેરું તો મને આન્સર 3 જ મળશે. કયો એલિમેન્ટ લીધો તો આપણે? 3. એમાં આ ઉમેરું તો મને આન્સર ઈ નો ઈ જ એલિમેન્ટ પોતે મળવો જોઈએ. જો એવું થાય તો એ 0 છે એને શું કહેવાય? આઈડેન્ટિટી એલિમેન્ટ કહેવાય. હવે આ તો ઓબ્વિયસ વસ્તુ છે, આપણે અત્યારે રેગ્યુલર આપણે યુઝ કરીએ છીએ કે 0 છે હું એડિશનમાં કોઈ પણ વેલ્યુ સાથે એડ કરું તો મને એ વેલ્યુ જ મળવાની છે. તો 0 છે એ શું થઈ જાય? એનો આઈડેન્ટિટી એલિમેન્ટ થઈ જશે. બરોબર. એક બીજું એક્ઝામ્પલ પણ જોઈએ. ઝેડ સ્ટાર છે એ એઝ ઇટ ઇઝ રાખું છું. રિલેશન છે સેટ ઈનું રાખ્યું છે, રિલેશન બદલ્યો છે a સ્ટાર b ઇઝ ઇક્વલ ટુ a ઇન્ટુ b. બરોબર. અને આ પણ ક્લોઝર પ્રોપર્ટી થાય, કારણ કે બે ઇન્ટીજર નું મલ્ટિપ્લિકેશન મને ઇન્ટીજર જ મળે ને ઝેડ માં જ આવશે. આની માટે આઈડેન્ટિટી એલિમેન્ટ જોઈએ. બરોબર. તો જો a સ્ટાર b ઇક્વલ ટુ a ઇન્ટુ b હોય તો કોઈ a બિલોંગ્સ ટુ હું ઝેડ લઉં તો એની માટે મને ઈ પણ ઝેડ માં એવો મળવો જોઈએ કે જેથી શું થાય? a સ્ટાર e ઇક્વલ ટુ શું થાય? a થાય. પણ a સ્ટાર e ઇક્વલ ટુ એટલે a ઇન્ટુ e ઇક્વલ ટુ a થશે. આમાંથી a કેન્સલ થાય તો શું મળે? e ઇક્વલ ટુ 1. તો e ઇક્વલ ટુ 1 1 છે ઇન્ટીજર માં આવશે? હા આવશે. તો જો આમાં આઈડેન્ટિટી એલિમેન્ટ શું મળ્યો? 1. therefore e ઇક્વલ ટુ 1 is an identity element of z over binary operation multiplication. અહીંયા હું બાઇનરી ઓપરેશન લખતા ભૂલી ગયો છું. ઓવર સ્ટાર ઇક્વલ ટુ શું હતું? એડિશન. તો જો આમાં e ઇક્વલ ટુ 0 મળ્યો. સેટ કયો છે? z જ છે બંનેમાં. પણ અહીંયા e ઇક્વલ ટુ 0 મળ્યું અને અહીંયા e ઇક્વલ ટુ 1 મળ્યું. રીઝન શું? અહીંયા બાઇનરી ઓપરેશન એડિશન હતું, અહીંયા બાઇનરી ઓપરેશન છે એ મલ્ટિપ્લિકેશન છે. એટલે કે જો બાઇનરી ઓપરેશન મેં ચેન્જ કર્યું તો સેટ સેમ જ રહ્યો, પણ એનો આઈડેન્ટિટી એલિમેન્ટ છે એ ચેન્જ થઈ ગયો. બરોબર. તો મેં તમને અહીંયા જે કીધું એમ કે આઈડેન્ટિટી એલિમેન્ટ છે એ બે વસ્તુ ઉપર ડિપેન્ડ કરશે. કોની ઉપર? એક સેટ જી ઉપર અને બીજું એના બાઇનરી ઓપરેશન ઉપર. તો આ હતી ડેફિનેશન એક્ઝિસ્ટન્સ ઓફ આઈડેન્ટિટી. એમાં હજી એક એક્ઝામ્પલ લઉં છું. એમાં નેક્સ્ટ એક્ઝામ્પલ n સ્ટાર અને a સ્ટાર b ઇઝ ઇક્વલ ટુ a પ્લસ b. બરાબર. આ બાઇનરી ઓપરેશન લઉં છું. તો આની માટે જોઈએ તો a બિલોંગ્સ ટુ n માટે મને એક એવો એલિમેન્ટ n માં મળવો જોઈએ કે જેથી શું થાય? a સ્ટાર e ઇક્વલ ટુ a. આના પરથી શું મળે? a પ્લસ e ઇક્વલ ટુ a. તો e ઇક્વલ ટુ 0. જો અહીંયા શું મળ્યું? e ઇક્વલ ટુ 0. પણ સેટ કયો છે? n. તો e ઇક્વલ ટુ 0 બિલોંગ્સ ટુ n થાય કે ના થાય? ના થાય. આ એક્ઝિસ્ટ થશે નહીં. એટલે કે એવો કોઈ એલિમેન્ટ e મળશે નહીં નેચરલ નંબર n માં કે જેથી હું કોઈ એલિમેન્ટ a લઉં અને એમાં એનું એડિશન કર્યું તો મને આન્સર શું મળે? એ મળે. આવો કોઈ એલિમેન્ટ મને નેચરલ નંબર n માં મળશે નહીં. તો શું કહેવાશે? there does not exist any element e in n such that a plus e equal to a. આવો કોઈ એલિમેન્ટ મળશે નહીં. તો જો જ્યારે મેં એડિશન જ લીધું હતું ઓપરેશન, પણ સેટ ઝેડ હતો તો આઈડેન્ટિટી એલિમેન્ટ મને 0 મળતો હતો. પણ જ્યારે મેં સેટ એલિમેન્ટ બદલ્યો, બાઇનરી ઓપરેશન સેમ રાખ્યું, તો એલિમેન્ટ એક્ઝિસ્ટ થતો નથી. એટલે આના પરથી તમે કહી શકો કે જો એક્ઝિસ્ટન્સ છે આઈડેન્ટિટીનું એ બે વસ્તુ પર ડિપેન્ડ કરશે, સેટ ઉપર પણ અને એના બાઇનરી ઓપરેશન સ્ટાર ઉપર પણ. તો આ હતી એક્ઝિસ્ટન્સ ઓફ આઈડેન્ટિટીની ડેફિનેશન. તો નેક્સ્ટ લેક્ચરમાં આપણે જોશું એક્ઝિસ્ટન્સ ઓફ ઇન્વર્સની ડેફિનેશન અને એના પછી આપણે એલ્જિબ્રિક સ્ટ્રક્ચરના ટાઈપ્સ જોશું. થેન્ક યુ ફોર જોઈનિંગ.